हेलो फ्रेंड्स, हूँ छू जय योगेश चौहान। यूनिक ट्यूशन क्लासेस यूट्यूब चैनल में आप सबनु हार्दिक स्वागत करूँ छू। आप सीखी रहा छे धोरण 10 विषय गणित प्रकरण नंबर 7 याम भूमिति, जेमा अत्यार सुधी आपणे 1-8 भाग जोया अने जेमा स्वाध्याय 7.2 ना आपणे घणा बधा दाखला पण गणा। स्वाध्याय 7.2 नी शरूआत करती वखते मैं तमने कीधुं तुं के आपणे अलग अलग जे मध्य बिंदुना याम छे, गुणोत्तरवाळा दाखला छे, ए वगैरह दाखला छे, अलग अलग रीते गणशुं अने एमां आपणे पहेला गुणोत्तरवाळा बधा दाखला गणी लीधा, त्यार पछी आपणे मध्य बिंदुना यामवाळा दाखला गणी लीधा। हवे आजे एना सिवायना जे दाखला वधा छे एनो आपणे भाग नंबर 9 अभ्यास करवानो छे। हवे भाग नंबर 9 दाखला नंबर 3, स्वाध्याय 7.2 नो दाखला नंबर 3 छे, एनो आपणे अभ्यास करशुं। दाखला नंबर 3 नी रकम आपणे जोईने तो बहु ज मोटी छे अने आपणे रकम वाचीने काही समजाय नहीं तो दाखलो अघरो पण लागे, पण आपणे रकम ने पहेला व्यवस्थित समजवानो प्रयत्न करशुं, त्यार पछी जेवो आपणे निर्णय लेशुं के दाखलो अघरो छे के सहेलो छे। बराबर, तो जो आपणे एनी रकम ने व्यवस्थित समजीए। शुं कहे छे के तमारी शाळाना लंबचोरस आकारना मैदान ABCD मां रमत गमत दिवस नी प्रवृत्तिओ योजेल छे। आ तमारी एक शाळा छे, आ तमारी शाळानुं एक सरस मजानुं लंबचोरस मैदान छे ABCD, एमां रमत गमत दिवस निमित्ते अलग अलग रमत गमत प्रवृत्तिओनुं आपणे आयोजन करेलुं होय एवी रीते आमां पण एक प्रवृत्तिनुं आयोजन करेल छे। हवे आगळ, एक चोक पाउडरनी मददथी एक एक मीटरना अंतरे रेखाओ दोरेली छे। आ तमे जुओ, चोक अने पाउडर नी मदद थी एक एक मीटरना अंतरे रेखाओ दोरेली छे अने आ रेखाओने हरोळ कहेवाय। शुं कहेवाय? हरोळ कहेवाय। आकृति 7.12 मां दर्शाव्या अनुसार AD पर प्रत्येक एक मीटरना अंतरे होय तेवा 100 फूलना कूंडा मूक्या छे अने अहींया AD ऊपर एक एक मीटरना अंतरे 1, 2, 3, 4, 5, 6, 7, 8 એવી રીતે 9, 10, 11, 12 માં આગળ કન્ટિન્યુ વધતા જાઓ 100 સુધીના કુંડા મૂકેલા છે। એટલે પહેલું કુંડું, બીજું કુંડું, ત્રીજું કુંડું, એવી રીતે 100 કુંડા ટોટલ AD ઉપર મૂકેલા છે। નિહારિકા બીજી હરોળમાં દોડે છે, એટલે નિહારિકા છે એ આ બીજી હરોળમાં દોડે છે અને તેણે AD નું 1/4 ભાગનું અંતર, જો આ AD છે, AD નું 1/4 ભાગનું અંતર કાપ્યું છે અને ત્યાં લીલો ધ્વજ ફરકાવે છે। હવે 1/4 ભાગનું અંતર એટલે શું તમને નથી ખબર ને મને નથી ખબર, પણ આપણે અહીંયા બીજી હરોળમાં અંદાજ લગાવી શકીએ કે જ્યારે નિહારિકા છે એ 1/4 ભાગનું અંતર કાપે ત્યારે અહીંયા પહોંચે, એટલે અહીંયા હું બિંદુ કરી નાખું છું। નિહારિકા છે એટલે ખાલી આપણે એના નામનો પહેલો અક્ષર જ લખશું, એન, આખું નામ નહીં લખીએ। અને અહીંયા એ કયો ધ્વજ ફરકાવે છે? તો કે લીલો ધ્વજ ફરકાવે છે। કેવો ધ્વજ ફરકાવે છે? લીલો ધ્વજ ફરકાવે છે। આગળ એમ કીધું છે કે પ્રીત 8મી હરોળમાં દોડે છે અને તેણે AD નું 1/5 ભાગનું અંતર કાપ્યું છે। જો AD નું 1/5 ભાગનું અંતર કાપ્યું છે તો પ્રીત છે એ 8મી હરોળમાં છે, એટલે આપણે માની લઈએ કે પ્રીત અહીંયા પહોંચ્યો છે। બરાબર, એને 1/5 ભાગનું અંતર કાપ્યું, એટલે આપણને એ પણ નથી ખબર કે કેટલું અંતર કાપ્યું, અને ત્યાં લાલ ધ્વજ ફરકાવે છે અને પ્રીત અહીંયા લાલ ધ્વજ છે એને શું કરે છે? ફરકાવે છે। આ બંને ધ્વજ વચ્ચેનું અંતર કેટલું થશે? બરાબર, આ બંને ધ્વજ વચ્ચે, એટલે આ બંને ધ્વજને જોડી દો, આ બંને ધ્વજ વચ્ચેનું અંતર કેટલું થશે? એટલે પહેલો પ્રશ્ન પૂછ્યો। ત્યાર પછી જો રશ્મિએ આ બંને ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ પર વાદળી ધ્વજ ફરકાવવાનો હોય તો તે ધ્વજને ક્યાં ફરકાવશે? હવે બીજી એક છોકરી આવી, અત્યાર સુધી આપણે બે જ પાત્ર જોયા હતા, હવે એક ત્રીજું પાત્ર આવ્યું અને એ કોણ છે? રશ્મિ। રશ્મિ આ બેની ગમે ત્યાં વચ્ચોવચ મધ્ય બિંદુએ આવે છે, એટલે રશ્મિનો આર, અને ત્યાં શું કરે છે? તો કે જોડતા રેખાખંડના મધ્ય બિંદુ પર વાદળી ધ્વજ ફરકાવે। જો આ આપણે અંદાજો લગાવીએ છીએ મધ્ય બિંદુના યામ મળે તો જ આપણે ચોક્કસપણે કહી શકીએ કે આર અહીંયા આવે, અત્યારે ખાલી આપણે અંદાજો લગાવેલો છે અને અહીંયા આપણે એનું બિંદુ મૂકેલું છે।
तो आर ज्यां छे त्यां ए वादळी कलर नो ध्वज फरकावशे। केवो ध्वज फरकावशे? वादळी कलर नो ध्वज फरकावशे। तो ते ध्वज ने क्यां फरकावशे? ध्वज ने क्यां फरकावशे एटले तो के ज्यां वादळी कलर नो ध्वज फरकावे छे ए बिंदुना तमारे याम गोतवाना। एटले बीजो प्रश्न थई गयो के मध्य बिंदुना याम तमारे शोधवाना छे। हवे अत्यार सुधी में आपणे रकम जोई ने एटले आपणने एक वस्तुनो तो ख्याल आवी गयो के आ रकमनी अंदर आपणने बे दाखला पूछा छे। केटला दाखला पूछा छे? बे। पहेलो दाखलो क्यो? तो के एन थी पी नु अंतर शोधो अने त्यां वच्चे रश्मि छे ए वादळी कलर नो ध्वज फरकावे छे तो ए मध्य बिंदु ने याम शोधो। हवे जो आटलु फाइनल थई गयु, एन पी नु अंतर गोतु छे, पण भाई आपणी पासे तो एन पी ना याम ज नथी। रकम मां जोवो जोईए क्यां याम आव्या छे? तो याम आव्या नथी। पण याम तमने रकम मां आव्या न होय एवुं कोई दिवस बने ज नहीं। डायरेक्ट आपा होय अथवा तो इनडायरेक्ट आपेला होय तमने खबर न पड़े एवी रीते तमारे विचारवानुं थोड़ुं तमे विचारशो समझशो एटले तमने रकमनी अंदरथी ज याम मळी जशे। क्यांथी मळी जशे? रकमनी अंदरथी ज याम मळी जशे। तो पहेला तो आपणे जे आकृतिमां દોર્યું છે એનું આપણે વર્ણન કરી લઈ, એટલે આપણા દાખલાની અહીંથી શરૂઆત થઈ ગઈ છે, બરોબર? કે અહીં નિહારિકા, પ્રીત અને રશ્મિ લંબચોરસ એબીસીડી पर ज्यां ध्वज फरकावे छे त्यां एन पी अने आर नाम आप्या, बराबर। अहीं निहारिका, प्रीत अने रश्मि लंबचोरस एबीसीडी पर ज्यां ध्वज फरकावे छे त्यां आपणे एन पी अने आर नाम आप्या। आटलू फाइनल थई गयुं। हवे एन छे ने, एन एटले के निहारिका, ए तमने कीधुं छे के निहारिका बीजी हरोळमां दोड़े छे अने तेणे एडी नुं एक चतुर्थांश भागनुं अंतर काप्युं छे। तो निहारिका छे ने एना आपणे याम गोतवा छे। एटले जो निहारिकाना याम गोतवा होय तो केवी रीते गोती शकाय? तो के निहारिकाए निहारिका કેટલામી? બીજી હરોળમાં। નિહારિકા બીજી હરોળમાં દોડે છે, બીજી હરોળમાં દોડે છે અને તેણે એડીનું એક ચતુર્થાંશ ભાગનું અંતર કાપ્યું છે, તેથી એન બિંદુના યામ બરાબર। હવે જો પહેલા તો એના યામ ગોતવા છે એટલે એક યામ તો મળી ગયો, એક યામ મળી ગયો। કયો? બીજી હરોળ। જો આ શબ્દને જુઓ, બીજી હરોળ, આ એક્સ અક્ષ કહેવાય અને આ વાય અક્ષ કહેવાય। તો એક્સ અક્ષનો યામ મળી ગયો બીજી હરોળ, પણ વાય અક્ષનો યામ નથી મળ્યો। તો આપણે એના વાય અક્ષનો યામ ગોતવા માટે શું કરશું? તો કે એડી નું એક ચતુર્થાંશ ભાગનું અંતર કાપે છે, તો એડી માં ટોટલ કુલ 100 ફૂલના કુંડા હતા, એટલે એકના છેદમાં 4 ગુણ્યા 100 કરો એટલે અહીંયા આવે 25 4 100। તો 25 એકા 25, તો આપણને યામ મળ્યા। શું મળ્યું? તો કે એક્સ યામ હતો 2 અને વાય યામ આપણને મળ્યો 25। તો નિહારિકાના યામ આપણને મળી ગયા, શું મળ્યા? 2 અલ્પવિરામ 25। રેડી? સેમ એવી જ રીતે આપણે પ્રીતના યામ ગોતશું, બરાબર। પ્રીત કેટલામી હરોળમાં છે? 8મી। પ્રીત 8મી હરોળમાં દોડે છે અને તેણે, પ્રીત 8મી હરોળમાં દોડે છે
અને તેણે એડીનું એક પંચમાંશ ભાગનું અથવા તો એક પંચમાંશ ભાગ અંતર કાપ્યું છે. તેથી પી બિંદુના યામ. આમાં પણ જુઓ એક યામ મળી ગયો, આઠમી હરોળ એટલે એક યામ થઈ ગયો આઠ, પણ આપણે વાય યામ ગોતવો છે તો એકના છેદમાં પાંચ ગુણ્યા સો, વીસ પંચા સો, વીસ એકા વીસ. તો આપણને એક યામ મળ્યો આઠ અને વાય યામ મળે વીસ. રેડી? તો આપણને પી બિંદુના પણ યામ મળી ગયા. શું મળ્યું? તો કે આઠ અલ્પવિરામ વીસ. હવે જો એન બિંદુના અને પી બિંદુના યામ મળી ગયા તો એ યામના આધારે આપણે એમ કહી શકીએ કે આ બંને ધ્વજ વચ્ચેનું અંતર કેટલું થશે એમ. બરાબર? તો આ એન અને પી બિંદુના આધારે હવે આપણે શું શોધવાનું છે? તો કે બંને વચ્ચેનું અંતર. રેડી? તો તમે પહેલા તો આટલું જે છે આકૃતિ અને આટલો ભાગ મેં જે લખ્યો છે એને તમારી બુકમાં નોટ ડાઉન કરી લેજો. હવે આપણે શોધવું છે એન અને પી બિંદુ વચ્ચેનું અંતર. બરાબર? એટલે એમાં આપણે અલગ અલગ બે દાખલા કરવાના છે, એટલે આપણે બે ભાગ પાડી નાખશું. હવે આપણે ગોતવું છે એન પી નું અંતર. હવે એન પી નું અંતર ગોતવું હોય બરાબર તો એનું અંતર સૂત્ર શું થાય? તો કે એક્સ વન માઇનસ એક્સ ટુ આખા કાઉન્સ નો સ્ક્વેર પ્લસ વાય વન માઇનસ વાય ટુ આખા કાઉન્સ નો સ્ક્વેર. આ એનું સૂત્ર છે. પણ આપણે સૂત્ર પહેલા અહીંયા આપણે લખશું. શું લખશું? તો કે એન બિંદુના યામ શું છે? તો કે એન બિંદુના યામ છે બે અને પચીસ, બે અને પચીસ. અને પી બિંદુના યામ છે આઠ અને વીસ, આઠ અને વીસ. ત્યાર પછી આપણે એનું અંતર અંતર સૂત્ર શોધશું. તો એમાં એક્સ વન એક્સ ટુ વાય વન વાય ટુ જોઈ, તો આને કહેવાય એક્સ વન, આને કહેવાય વાય વન, આને કહેવાય એક્સ ટુ, આને કહેવાય વાય ટુ. ઓકે? તો હવે એની આપણે કિંમત મૂકી. બરાબર? એક્સ વન છે બે એટલે બે, માઇનસ એક્સ ટુ છે આઠ એટલે માઇનસ આઠ આખા કાઉન્સનો સ્ક્વેર. વાય વન છે પચીસ માઇનસ વાય ટુ છે વીસ આખા કાઉન્સનો સ્ક્વેર. બે માઇનસ આઠ. ખાસ ઘણા બધા વિદ્યાર્થીઓ મેં જોયું છે કે પેપરમાં અહીંયા જ ભૂલ કરે, બે માઇનસ આઠ છ કરી નાખે. પણ યાદ રાખજો, નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરીએ એટલે મોટી સંખ્યાની નિશાની આવે. બે માઇનસ આઠ માઇનસ છ આખા કાઉન્સનો સ્ક્વેર પ્લસ પચીસમાંથી વીસ છે તો પાંચ આખા કાઉન્સનો સ્ક્વેર. માઇનસ છનો સ્ક્વેર કેટલો થાય? છત્રીસ. પાંચનો સ્ક્વેર કેટલો થાય? પચીસ. છત્રીસ પ્લસ પચીસ બેયનો સરવાળો કરો કેટલા થાય? એકસઠ. હવે જો આ એકસઠ જે જવાબ આવ્યો એનું વર્ગમૂળ નીકળતું નથી. નીકળે છે વર્ગમૂળ? તો કે ના, એનું વર્ગમૂળ નીકળતું નથી. તો એનપી બરાબર બંને વચ્ચેનું અંતર છે, બરાબર અંતર સૂત્ર છે, એ કેટલું થઈ ગયું? તો કે વર્ગમૂળ એકસઠ મીટર. કારણ કે અહીંયા એક એક મીટરને અંતરે છોડવા મૂકેલા હતા, એટલા માટે આપણે એમ કહી શકીએ કે જે જવાબ આવ્યો એનપી એ કેટલો આવે? વર્ગમૂળ એકસઠ મીટર. હવે સાહેબ, વર્ગમૂળ એકસઠ નું વર્ગમૂળ ન નીકળે? તો કે પેલા તો તમે એવું થિંક કરો કે શું વર્ગમૂળ એકસઠ ના એવા કોઈ બે ભાગ પડે છે કે જેમાં બે ભાગ પાડતા એક સંખ્યા છે ને પૂર્ણ વર્ગ આવી જોઈએ. દાખલા તરીકે આઠ, તો ચાર દુ આઠ, તો ચાર છે એ પૂર્ણ વર્ગ છે. હા, ચાર છે એ પૂર્ણ વર્ગ છે. તો એવા એકસઠ ના કોઈ ભાગ પડે? તો કે ના ભાઈ, એકસઠ ના ભાગ ન પડે. કારણ કે એકસઠ છે ને એ પોતે એક અવિભાજ્ય સંખ્યા છે અને જે કોઈના ઘડિયામાં આવે નહીં, એટલે વર્ગમૂળ એકસઠ ના વર્ગમૂળ એકસઠ એમને. એટલે આપણને પહેલો જવાબ મળી ગયો કે એન થી પી બિંદુ વચ્ચેનું ટોટલ અંતર છે એ કેટલું થાય? વર્ગમૂળ એકસઠ મીટર. હવે આપણે બીજા પ્રશ્નનો જવાબ જોવો છે કે જો રશ્મિએ આ બંને ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ પર વાદળી ધ્વજ ફરકાવવાનો હોય તો તે ધ્વજને ક્યાં ફરકાવશે? એટલે હવે આપણે બીજા પ્રશ્નનો જવાબ ગોતવો છે. બરાબર? તો રશ્મિનો આર જે છે, આર બિંદુ એ એન અને પી નું શું છે? મધ્ય બિંદુ છે. તો અહીં આપણે લખશું કે આર એ એન બિંદુના યામ શું છે? તો કે બે અલ્પવિરામ પચીસ અને
पी बिंदु ना यम शू छे तो के 8 अने 20 नु मध्य बिंदु छे तेथी मध्य बिंदु आर ना यम बराबर काउंस मां x1 प्लस x2 भागा 2 अल्पविराम y1 प्लस y2 भागा 2 काउंस અહીંયા પૂર્ણ હવે x1 x2 ને y1 y2 એટલે આપણને ખબર જ હોય પહેલા પહેલા બિંદુનો સરવાળો બીજા બીજા બિંદુનો સરવાળો તો પહેલા પહેલા બિંદુ એટલે કે 2 પ્લસ 8 એને ભાગા 2 અલ્પવિરામ 25 પ્લસ 20 ભાગા 2 કાઉન્સ પૂરો 8 ને 2 10 10 ભાગા 2 25 ને 20 45 ભાગા 2 5 2 10 અહીંયા છેદ ન ઉડે પણ જો તમે ઉડાડો તો તમને ખબર પડશે કારણ કે આપણે ધ્વજ ફરકાવી છે ને એનું ચોક્કસ માપ કહેવાનું છે તો 45 ના અડધા કરશો ને એટલે આવશે 22.5 કેટલા આવશે 22.5 તો આપણને r જે મધ્ય બિંદુ હતું એના આપણને યામ મળ્યા શું મળ્યા 5 અલ્પવિરામ 22.5 તો અહીંયા જે r બિંદુ આવે છે એના યામ આપણે કહી શકીએ કે 5 અલ્પવિરામ 22.5 થાય છેલે આપણે એક વિધાન લખીને આપણા દાખલાને અહીંયા પૂર્ણ કરશું કયું વિધાન તો કે આમ આમ જે રસ નિહારિકાતી અને પ્રીતતી એ બંનેના ધ્વજ વચ્ચેનો અંતર કેટલું થાય વર્ગમૂળ 61 આમ નિહારિકા અને પ્રીત બંનેના ધ્વજ વચ્ચે નું અંતર વર્ગમૂળ 61 મીટર છે તથા રશ્મિએ ફરકાવેલ ધ્વજના યામ અથવા તો ધ્વજના યામ 5 અલ્પવિરામ 22.5 થાય રેડી દાખલામાં આપણને બે પ્રશ્ન પૂછ્યા હતા અને બે બે પ્રશ્નના જવાબ લીધા આ પહેલો અને આ બીજો પ્રશ્ન રેડી તો રકમ તમે જોઈ એટલે તમને એમ થઈ ગયું હતું કે કેવડી મોટી રકમ છે દાખલો આપણાથી થાશે જ નહીં પણ તમે જોયું કે રકમને સમજી તો દાખલો એકદમ કેવો નીકળો સેલો અને જેવડી રકમ હતી એના પ્રમાણમાં દાખલામાં કાઈ પણ અઘરું હતું નહીં રેડી તો વ્યવસ્થિત રીતે દાખલાને સમજીને તમારી બુકમાં નોટ ડાઉન કરી લેજો હવે આપણે જોઈએ આગળ દાખલા નંબર 6 દાખલા નંબર 6 ની રકમ શું કહે છે કે જો 1 2 4 y x 6 અને 3 5 એ એક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ હોય તો x અને y શોધો બરાબર પહેલા તો જો આપણને 4 અલગ અલગ બિંદુના યામ આપેલા છે બરાબર 4 અલગ અલગ બિંદુના યામ આપ્યા છે અને તમને રકમમાં એવો ચોખ્ખો ઉલ્લેખ કરીને કીધું છે કે એ કેવો ચતુષ્કોણ છે તો કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે બરાબર હવે એક એક મુદ્દો આપણને ધ્યાનમાં આવ્યો બીજો મુદ્દો કે ક્રમિક શિરોબિંદુઓ હોય ખાસ આ મહત્વનું છે ક્રમિક એટલે શું તો કે લાઈનમાં જ આવતા હોય પહેલા આ બીજું આ ત્રીજું આ ચોથું આ હવે પહેલા તો આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કીધું ને એટલે કામ કરીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણની આપણે એક સરસ મજાની આકૃતિ દોરી નાખીએ રેડી હવે અહીંયા આપણે નામ આપી દઈ એ બી સી ડી હવે આ જે શિરોબિંદુ છે ને ક્રમિક છે એટલે લાઈનમાં આવવા જોઈએ એટલે પહેલું છે ને એ એ નો યામ બનશે બીજું છે ને એ બી નો યામ બનશે ત્રીજું છે ને એ સી નો યામ બનશે અને ચોથું છે ને એ ડી નો યામ બનશે બરાબર તો આપણને બધાયના યામ મળી ગયા એ બી સી અને ડી ચારેયના યામ મળી ગયા હવે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય ત્યારે તમને ધોરણ 9 માં એક ટોપિક આવતો અને તમે શીખા પણ હશો કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણ છે ને એ પરસ્પર એકબીજાને દુભાગતા હોય જ્યારે સમબાજુ ચતુષ્કોણ હોય તો
આમાં નથી દાખલામાં, પણ વચ્ચે વાત આવી એટલે તમને કહી દઉં કે સમબાજુ ચતુષ્કોણ જે છે એના વિકર્ણ પરસ્પર દુભાગે પણ કાટ ખૂણે દુભાગે, એટલે કે નેવ અંશનો ખૂણો બનાવે. જ્યારે આના વિકર્ણ દુભાગે તો ખરી જ, પણ નેવ અંશનો ખૂણો બનાવશે નહીં. હવે તમારે શું શોધવું છે? તો કે તમારે x અને y ગોતવાનું છે, બરોબર. તો આપણે આ જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એના બે વિકર્ણ દોરી શકી, એટલે એક તો કે આ વિકર્ણ AC, બરોબર. હવે માની લ્યો કે આ AC વિકર્ણનું મધ્ય બિંદુ અહીંયા છે તમારી પાસે, તો આ BD પણ એ જ બિંદુમાંથી પસાર થતો વિકર્ણ હશે, એટલે કે બેયનું મધ્ય બિંદુ છે ને એ કેવું હોય? સરખું. એટલે બંને વિકર્ણના મધ્ય બિંદુ છે એ કેવા હોય? સરખા. તો મધ્ય બિંદુ સરખા હોય તો આપણે બેયનું મધ્ય બિંદુ ગોતી લઈ તો કે તો દાખલો થઈ જાય. તો મધ્ય બિંદુ ગોતવાથી આપણને આ દાખલાનો જવાબ મળશે. શું મળશે? જવાબ. એટલે પહેલા તો આપણે અહીંયા બધું લખવું પડે કે આમ અથવા તો અહીં અહીં સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માં બિંદુ એના યામ કેટલા છે? તો કે એક અલ્પવિરામ બે અલ્પવિરામ, બીના યામ કેટલા છે? ચાર અલ્પવિરામ વાય, સીના યામ કેટલા છે? એક્સ અલ્પવિરામ છ, અને ડીના યામ કેટલા છે? ત્રણ અલ્પવિરામ પાંચ થાય, બરોબર. આટલું ફાઇનલ થઈ ગયું. હવે આટલું થઈ ગયા પછી બેના વિકર્ણ છે એસી અને બીડી, બરોબર. તો આપણે લખવાનું તથા એસી અને બીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણના બે વિકર્ણ છે. શું છે? એ એના બે વિકર્ણ છે, અને આ બે વિકર્ણ પરસ્પર એકબીજાને દુભાગે એટલે મધ્ય બિંદુ મળે. એટલે આપણે એસી નું મધ્ય બિંદુ ગોતવું છે અને બીડી ના મધ્ય બિંદુ ને આમ ગોતવા છે. તો આપણે આમ કરી શકીએ કે ભાઈ એસી ના મધ્ય બિંદુના યામ, એસી ના મધ્ય બિંદુના યામ બરાબર બીડી ના મધ્ય બિંદુના યામ. હવે આપણને અહીંયા જોવો એક વસ્તુ ચોખ્ખી છે. શું? તો કે આપણને મધ્ય બિંદુના યામ આપ્યા નથી, આપણે ગોતવાનું છે એક્સ અને વાય. પણ સમાંતર બાજુ ચતુષ્કોણ જ્યારે હોય ત્યારે એના વિકર્ણ છે ને પરસ્પર એકબીજાને દુભાગે અને એક જ બિંદુમાં દુભાગે, એટલે કે બેયનું મધ્ય બિંદુ કેવું હોય? સરખું. તો બેયના મધ્ય બિંદુ સરખા હોય તો એસી ના મધ્ય બિંદુના યામ બરાબર બીડી ના મધ્ય બિંદુના યામ. હવે સૂત્ર મૂકવાની જરૂર નથી, કારણ કે બે બાજુ સૂત્ર સરખું થઈ જાય તો ઘણી વાર છોકરાઓ એમ કે સાહેબ સૂત્ર ઉડી જાય તો પછી કઈ ન વધે, એટલે આપણે સૂત્ર નથી મૂકવું. પણ આપણને આવડે જ છે એટલે આપણે ડાયરેક્ટ દાખલો ગણશું, બરોબર. હવે એસી ના મધ્ય બિંદુના યામ ગોતવા છે એટલે એ અને સી ને ધ્યાનમાં રાખશું. એટલે પેલા બિંદુનો સરવાળો ભાગ્યા બે, એટલે એક પ્લસ એક્સ ભાગ્યા બે. બીજા બિંદુનો સરવાળો બે પ્લસ છ ભાગ્યા બે બરાબર. બીજી બિંદુના યામ ગોતવા છે તો પેલા બિંદુનો સરવાળો એટલે કે ચાર પ્લસ ત્રણ ભાગ્યા બે અલ્પવિરામ. બીજા બિંદુનો સરવાળો એટલે કે વાય પ્લસ પાંચ ભાગ્યા બે. રેડી? હવે જો ક્યાંય સાદુરૂપ અપાતું હોય, સરવાળો કેવું કઈ થતું હોય તો કરી નાખો. ઓકે, હાલો. તો કે એક પ્લસ એક્સ ભાગ્યા બે અલ્પવિરામ બે ને છ આઠ, ઘણા એમ કે બે ઉડે એમ ન ઉડે, બરોબર. એટલે છ ને બે આઠ, આઠ ભાગ્યા બે બરાબર. ચાર પ્લસ ત્રણ સાત, સાત ભાગ્યા બે અલ્પવિરામ વાય પ્લસ પાંચ ભાગ્યા બે ના બે એમને એમ. રેડી? અહીંયા છેદ ઉડે છે તો ઉડાડ નાખો. બે ચાર આઠ, તો વધ્યું શું? તો કે એક પ્લસ એક્સ ભાગ્યા બે અલ્પવિરામ ચાર બરાબર સાત ભાગ્યા બે અલ્પવિરામ વાય પ્લસ પાંચ ભાગ્યા બે. આટલું થઈ ગયું, બરોબર. હવે આગળ જોવો જોઈએ કઈ થાય. તો કે કઈ વધે એમ નથી ને, કઈ જે સાદુરૂપ અપાતું તે બધું આપી દીધું. તો હવે શું કરશું? તો કે યામ સરખાવશું, એટલે એક્સ યામ ને એક્સ યામ સાથે અને વાય યામ ને વાય યામ સાથે. એટલે આપણે અહીંયા લખશું
કે યામ સરખાવતા યામ સરખાવતા બરાબર તો x યામ ને x યામ સાથે એટલે x યામ શું હતો તો કે 1 + x / 2 બરાબર આનો x યામ શું હતો 7/2 અને y યામ સાથે એટલે 4 બરાબર y + 5 એને ભાગ્યા 2 બરાબર નાનકડામાં થા બે ભાગ પાડી નાખીએ હવે યામને સરખાવા છે તો આ બે સામે જાય અને આ બે અહીંયા આવે તો બે બાજુ એક સરખી જ પ્રોસેસ થાય તો બે બે અહીંયા ઉડાડી પણ શકો તમે બરાબર તો વધ્યું શું 1 + x = 7 છેદ સરખા હતા એટલે ઉડુ બાકી ઉડર નહીં હવે એક ને ઓલી બાજુ જવા દયો તો x = 7 - 1 x = કેટલા આવ્યા 6 ત્યાર પછી અહીંયા બે અહીંયા આવી જાય તો 4 * 2 = y + 5 4 2 8 8 = y + 5 છે 5 ને આલી બાજુ લઈ આવો તો 8 - 5 = y 8 માંથી 5 જાય તો કેટલા આવે તો કે y = 3 આપણને મળી ગયું x મળ્યો 6 અને y મળ્યો કેટલો મળ્યો આપણને 3 તો આપણે તો રકમમાં એમ જ કીધું તું કે x અને y શોધો બીજું કાઈ કીધું નહોતું તો જે મળ્યું એને આપણે અહીંયા લખી નાખીએ કે આમ આમ પહેલા આપણે b બિંદુનું લખશું આમ b બિંદુના યામ જોવો જોઈ શું હતું 4 અલ્પવિરામ y તો 4 ના 4 એમ ને એમ અલ્પવિરામ y એટલે કે 3 ના 3 એમ ને એમ અને c બિંદુના યામ અને c બિંદુના યામ શું થાય x અલ્પવિરામ 6 એટલે કે 6 અલ્પવિરામ 6 થાય રેડી અહીંયા દાખલો પૂરો આપણા માટે ખાસ મહત્વનું હતું x અને y એ આપણને મળી ગયું એટલે અહીંયા દાખલાનો જવાબ પૂર્ણ થાય છે રેડી તો દાખલાને વ્યવસ્થિત રીતે સમજીને તમારી બુકમાં નોટ ડાઉન કરી લેજો હવે આપણે જોઈએ દાખલા નંબર 10 દાખલા નંબર 10 માં એમ કીધું છે કે સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ 3 0 4 5 માઇનસ 1 4 અને માઇનસ 2 માઇનસ 1 હોય તો તેનું ક્ષેત્રફળ શોધો હવે જો પહેલા તો એ જોઈ લ્યો કે કેવો ચતુષ્કોણ છે સમબાજુ અને ક્રમિક શિરોબિંદુઓ છે એટલે સેમ આગળના દાખલામાં આપણે જોયું હતું એવું જ છે બરાબર થોડોક ફેર છે અહીંયા આપણે સમબાજુ ચતુષ્કોણ પેરા દોરી લઈ બરાબર હવે એના ક્રમિક શિરોબિંદુઓ છે એટલે નામ આપી દઈ A B C D એના યામ આપણને આપેલા છે કેટલા આપ્યા છે તો કે 3 0 એટલે અહીંયા લખી નાખું 3 0 B ના યામ મને આપેલા છે કેટલા આપ્યા છે 4 5 તો એના અહીંયા લખી નાખું C ના યામ આપેલા છે માઇનસ 1 અને 4 અને D ના યામ આપેલા છે માઇનસ 2 અને માઇનસ 1 આટલું થઈ ગયું બરાબર એટલે અહીંયા હું લખી નાખું એક્સપ્લેન પણ કરી નાખું કે અહીં A બિંદુના યામ શું હતા 3 અલ્પવિરામ 0 B બિંદુના યામ શું હતા તો કે 4 અલ્પવિરામ 5 C બિંદુના યામ શું હતા તો કે માઇનસ 1 અલ્પવિરામ 4 અને D બિંદુના યામ શું હતા તો કે માઇનસ 2 અલ્પવિરામ માઇનસ 1 A માઇનસ 1 A સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ છે હવે જો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ગોતું છે શું ગોતું છે તો કે ભાઈ સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર તમે ધોરણ 8 માં શીખી ગયા અને ધોરણ 9 માં શીખી ગયા કે ભાઈ 1/2 ગુણ્યા પ્રથમ વિકર્ણ ગુણ્યા બીજો વિકર્ણ આવું આપણે એક સૂત્ર શીખી ગયા એટલે પ્રથમ વિકર્ણ એટલે એના વિકર્ણનું માપ જોઈએ બીજો વિકર્ણ એટલે એના વિકર્ણનું માપ જોઈએ તો અહીંયા આપણે બે વિકર્ણના માપ ગોતવા પડે એટલે એનો વિકર્ણ શું બને તો કે AC અને BD બરાબર તો આપણે લખશું કે અહીં સમબાજુ ચતુષ્કોણ
नू क्षेत्रफल गोतवा माटे तेना विकर्ण एसी अने बीडी शोधवा पड़े बराबर। एटले एसी अने बीडी नु माप शोधवू पड़शे। तो एसी अने बीडी नु माप शोधवू पड़े एटले बे विकर्ण छे तो आपणे एना विकर्ण नु माप गोतवू पड़े बराबर। एटले आपणे शरूआत करीए बराबर। ए अने सी नु माप गोतवू छे तो अहींया लखी नाखवानुं ए बिंदु ना आयाम शुं छे त्रण अल्पविराम जीरो अने सी बिंदु ना आयाम शुं छे माइनस एक अल्पविराम चार। हवे माप शोधवू पड़े एटले बे नी वच्चेनुं अंतर शोधवू पड़े। अंतर शोधवू पड़े एटले शेनो उपयोग करवानो अंतर सूत्र नो उपयोग करवानो थाय बराबर। तो अंतर सूत्र नो उपयोग करवानो थाय तो एसी बराबर अंतर सूत्र शुं छे तो के पहली वक्त ज्यारे दाखला नी शरूआत करी त्यारे लखवानो x1 माइनस x2 नो स्क्वेर प्लस y1 माइनस y2 नो स्क्वेर। ओके आ सूत्र छे। हवे एमां आपणे x1 x2 y1 y2 मूकवू छे तो आ आपणा माटे छे x1 आ छे y1 आ छे x2 अने आ छे y2। હવે એની કિંમત મૂકીએ આપણે x1 એટલે કે અહીંયા જુઓ કેટલા છે તો કે 3 માઈનસ x2 એટલે માઈનસ 1 માઈનસ 1 નું વિરોધી શું થઈ જાય પ્લસ 1 આખા કૌંસનો સ્ક્વેર પ્લસ ના પ્લસ એમ નેમ અહીંયા જુઓ જો કેટલા છે 0। હવે આ 4 છે એ પ્લસ છે તેનું વિરોધી કરી નાખવાનું એટલે કે માઈનસ 4 આખા કૌંસનો સ્ક્વેર 3 ને 1 કેટલા થાય તો કે 4 આખા કૌંસનો સ્ક્વેર 0 માંથી 4 જાય તો કે માઈનસ 4 આખા કૌંસનો સ્ક્વેર 4 નો સ્ક્વેર 16 4 નો સ્ક્વેર 16 એટલે 2 નો જવાબ આવ્યો 16 16। હવે શું કરવાનું જો 16 + 16 32 કરું ને બરોબર એના કરતા આપણે આમ લખી તો કેવી રીતે લખશું જો તો કે ભાઈ 2 ગુણ્યા 16 કારણ કે 16 કેટલી વાર છે 2 વાર એટલે મેં કેટલા લખ્યા 2 ગુણ્યા 16 તો 16 નું વર્ગમૂળ નીકળે કેટલું નીકળે 4 2 નું નો નીકળે તો 2 ના 2 એમ નેમ તો આપણને પહેલો વિકર્ણ મળ્યો શું મળ્યો AC બરાબર 4 વર્ગમૂળ 2 એકમ। ઓકે હવે ત્યાર પછી બીજો વિકર્ણ છે BD ઈ ગોતવો છે તો આપણે બીજો વિકર્ણ ગોતવો છે એટલે અહીંયા સ્ટાર કરીને લખું કે B બિંદુના યામ છે 4 અલ્પવિરામ 5 અને D બિંદુના યામ છે માઈનસ 2 અલ્પવિરામ માઈનસ 1। હવે એ બે ની વચ્ચેનું અંતર ગોતું છે એટલે હવે સૂત્ર લખવાની જરૂર નથી। BD બરાબર વર્ગમૂળમાં x1 માઈનસ x2 તો અહીંયા આપણે લખી નાખી કે આ x1 આ y1 આ x2 અને આ y2। હવે જો x1 માઈનસ x2 એટલે 4 માઈનસ માઈનસ 2 છે તેનું વિરોધી કરી નાખવાનું પ્લસ 2 આખા કૌંસનો સ્ક્વેર પ્લસ ના પ્લસ એમ નેમ કેટલા છે અહીંયા 5 5 માઈનસ 1 માઈનસ 1 નું વિરોધી પ્લસ 1 આખા કૌંસનો સ્ક્વેર 4 પ્લસ 2 6 આખા કૌંસનો સ્ક્વેર 5 ને 1 6 આખા કૌંસનો શું કરી નાખવાનો આપણે વર્ગ કરી નાખવાનો। હવે 6 નો સ્ક્વેર કેટલો થાય તો કે 36 6 નો સ્ક્વેર કેટલો થાય તો કે 36 અહીંયા 6 હતા અહીંયા 6 હતા હવે 36 16ની જેમ બે વખત આવ્યા તો સરવાળો નહીં કરવાનો પણ કેટલા કરી નાખશું આપણે 2 ગુણ્યા 36 તેથી BD બરાબર 36 નું વર્ગમૂળ નીકળે 6 2 નું નો નીકળે તો 2 ના 2 એમ નેમ એટલે 6 વર્ગમૂળ 2 એનો શું બની જશે જવાબ બની જશે રેડી। એટલે બીજો વિકર્ણ પણ મળી ગયો આપણને BD। હવે આપણે સૂત્ર મૂકવાનું સમબાજુ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પ્રથમ વિકર્ણ ગુણ્યા દ્વિતીય વિકર્ણ બરાબર। તો અહીંયા આપણે લખશું કે સમબાજુ ચતુષ્કોણ ABCD ABCD નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા વિકર્ણ પહેલું વિકર્ણ શું હતું તો કે AC એટલે અહીંયા લખવાનું AC બીજું વિકર્ણ શું હતું તો કે BD એટલે અહીંયા લખ્યું આપણે BD બરાબર। હવે આપણે એમાં કિંમત મૂકી દઈ 1/2 ગુણ્યા 4 વર્ગમૂળ 2 ગુણ્યા 6 વર્ગમૂળ 2 છેદ ઉડે છે એટલે ઉડાડી નાખ્યા 2 2 4। હવે જુઓ શું કરવાનું તો કે 2 ના 2 એમ નેમ 2 નો ગુણાકાર 6 સાથે થાય તો 6 ના 6 એમ નેમ ગુણ્યા વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 6 2 12
वर्गमूल बे गुणा वर्गमूल बे डायरेक्ट आवर्तु होय तो तुम करी सको बे नो आवर्तु होय तो वर्गमूल नी अंदर नी संख्या नो गुणाकार तो के 2 गुणा 2 4 4 नो वर्गमूल शू निकले तो के 2 तो 12 2 24 तो आज त्रिकोण छे बराबर ए त्रिकोण नु क्षेत्रफळ सॉरी आज चतुष्कोण छे समबाजु चतुष्कोण एनो जवाब आपणे केटलो मळ्यो तो के 24 एकम आपणे अहींया जो एक कीधु नथी के मीटर मां छे सेमी मां छे एवं कई शब्द वापर्यो नथी एटले आपणे ज्यारे आपणे जवाब छेलो मळे त्यारे आपणे एम लखवानुं के एनुं क्षेत्रफळ केटलुं थाय 24 एकम थाय रेडी बराबर छेले आपणे एक लीटी लखीने आपणा दाखलाने पूर्णाहुति आपशुं आम समबाजु चतुष्कोण आम समबाजु चतुष्कोण एबीसीडी नु क्षेत्रफळ 24 एकम थाय रेडी आ आपणो फाइनल ने छेलो जवाब दाखला ने व्यवस्थित समझीने तमारी बुक में नोट डाउन करी लेजो અહીંયા આપણે આપણો સ્વાધ્યાય 7.2 પૂર્ણ કરીએ છીએ 7.2 માં ટોટલ 1 થી 10 દાખલા હતા બધાય દાખલામાં જો ક્યાંય પણ કાઈ ન સમજાતું હોય તો બધા દાખલાના વિડિયોને ફરી વખત એક વખત જોઈ લેવા જેથી કરીને પરીક્ષામાં તમારા એકદમ રોકડા માર્ક્સ થઈ જાય અને એક પણ દાખલામાં તમારો માર્ક કપાય નહીં જો આજના વિડિયોમાં તમને કાઈ ન સમજાતું હોય તો તમે કમેન્ટ કરીને અથવા તમારો સંપર્ક કરીને પૂછી શકો છો આ વિડિયો ધોરણ 10 ના બીજા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો જેથી કરીને વિદ્યાર્થીને પણ આનો લાભ મળે અને જો તમે યુનિક ટ્યુશન ક્લાસીસ ની YouTube ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને એજ્યુકેશનલ ને લગતા વધુ વિડિયો તમને મળતા રહે થેન્ક યુ